હવે તો પારકાના ને પોતાના ભેદે ઘૂસાઈ ગયા। માંડવાનો મંદ મંદ વાતો પવન બે ઘડી જાણે મસ્તીમાં આવી ગયો। આનંદનો કડાઈ મોરલો બેફામ બનીને થનગન નાચવા માંડ્યો। બસ ભલા આવા સમયે કોઈ ઝાલ્યું રે ખરું? મીઠી મજાક ને મશ્કરી ને લાગણી સભર તીખડના તીર ને સામસામા ન છૂટે તો આનંદનો અવસર અધૂરો જ લાગે ને મસ્તીના મહેરામણની ઝપટમાંથી બચે પણ કોણ ને બચવે શા માટે? વહેવાઈ વહેવાણ સામસામા મજાક મશ્કરી અત્યારે નહીં કરે તો ક્યારે કરશે? બસ શરૂ થઈ જાય પટાણાનો એક એવો પ્રવાહ જેમાં ભીંજાવા છતાંય સૌ કોઈને હસતા હસતા એકાદ ડૂબકી મારી લેવાનું મન થાય। અરે ભાઈ, આ તો ટીખળ છે, કોઈ ખોટું ના લગાડતા। ફેશન આવી